તો રામ રામ ને સીતારામ ભાઈઓ। હવે આપણે જૂની પરંપરા હતી કે આપણે ગામમાં ક્યાંય કૂતરી વયાણી હોય તો આપણે એને શેરો ખવડાવી। તો આજે સવારમાં આપણે ઘરે શેરો બનાવી દીધો છે અને રામ રામ સીતારામ સાથે અહીંયા ગલુડિયા છે, કૂતરી છે અને અમારી ટીમનું નામ છે જીવદિયા ટીમ ટૂટસર। આપણે જાજુ તો કાંઈ ન કરવી પણ જેટલી આપણથી થાય એટલી સેવા કરવાની છે અને આ શેરો આપણે કૂતરીને ખવડાવવાનો છે। અને તમને અમારું કામ ગમે તો રામ રામ ને સીતારામ કોમેન્ટમાં કહી દેજો અને તમારો બધાનો દિલથી આભાર, કારણ કે તમે બધા અમારા વિડીયો બધે બહુ આઘા મોકલો છો એ માટે। અને હું તમને બતાવું કે આપણે કઈ રીતે છે, બરાબર? હું તમને બતાવું છું, જોજો। આપણે આ જગ્યાએ છે, એ માતાજી જો આ રીતે આમાં લાકડામાં છે બહુ અંદર, પણ કાંઈ વાંધો નહીં, આપણે ડીશને એવું મૂકીને વહી જઈશું અને હમણાં એને ખાવો હશે તે નિરાતે એ ખાઈ લેશે, બરાબર? મને શું છે, ઘરની આજુબાજુ હોય એટલે આપણું નાનું મોટું ધ્યાન રાખ્યું આપણે, અને વાહ વાહ।